પીડાઈ રહી છે, ત્યારે કુપોષિત સગર્ભા બહેનોની વહારે સંભાવ ટ્રસ્ટ, જીટીપીએલ અમદાવાદ સહિતના દાતાઓ આગળ આવ્યા હતા. વાત્સલ્ય યોજના અંતર્ગત 100 જેટલી બહેનોને દત્તક લીધી હતી, તેમજ તેઓને મુખ્ય વિદ્યાલય ખાતે કીટ વિતરણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં આ બહેનોને 9 મહિના સુધી તેમનું બોડી ચેકઅપ ડોક્ટરો દ્વારા કરવામાં આવશે અને ડોક્ટરોની સલાહ અનુસાર દર મહિને પૌષ્ટિક આહાર આપવામાં આવશે. તો કીટનું વિતરણ જીટીપીએલના લાલાભાઈ સંભાવ ટ્રસ્ટના કાજલબેન વડોદરિયા અને સિદ્ધાર્થભાઈ વડોદરિયા સહિતના દાતાઓ દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે આ કાર્યક્રમ આદિજાતિ વિકાસ કમિશનર દિલીપકુમાર રાણાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો હતો. કન્યા કેળવણી તીર્થ વિરમપુર મુકામે સંભાવ ટ્રસ્ટ, પાલનપુર સ્વર્ણકાર એસોસિએશન અને એમના માધ્યમથી શિક્ષણ ઉપરાંત અન્ય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે, જેમાં સગર્ભા અને જે જોખમી કહી શકાય એવી એચબીજેનો ઓછી હોય એવી સગર્ભા બહેનોને શોધી કાઢી અને એમને આરોગ્યપ્રદ કીટનું વિતરણ અને ન્યુટ્રિટિવ કીટનું વિતરણ અહીંયા કરવામાં આવ્યું અને સાથોસાથ એમની આરોગ્ય ચકાસણી પણ ટીએચઓ અને એમની ટીમ મારફતે કરવામાં આવી હતી. લગભગ 100થી વધુ બહેનોએ આમાં ભાગ લીધેલો અને 100થી વધારે જે ન્યુટ્રિટિવ કીટ છે એનું વિતરણ કરવામાં આવ્યું હતું અને એનાથી માતા મૃત્યુ દરમાં ઘટાડો થશે અને ચોક્કસ નસવાડી તાલુકાના ચામેઠા ગામે વીજપોલ બનાવવાની ફેક્ટરી આવેલી છે, જેમાં ચામેઠા ગામનો એક યુવાન મજૂરી કામ અર્થે જતો હતો.